हेलो स्टूडेंट्स, गुड मॉर्निंग। तो विद्यार्थी मित्रों, आपणे जे चैप्टर नंबर एक जोता था सजीवों में प्रजनन, तो एनी अंदर विद्यार्थी मित्रों आपणे लास्ट लेक्चर नी अंदर जेम के जे त्रण घटनाओं लिंगी प्रजनन में थाय, पूर्वफलन, फलन अने पश्वफलन, एनी अंदर विद्यार्थी मित्रों आपणे पूर्वफलन विषय चर्चाओ लास्ट लेक्चरों में करी चूक्या छे। तो पूर्वफलन में आपणे बे घटनाओं जोई थी, एक जन्यु जनन अने बीजू जन्युओनु जनन थई जाय, एटले के जन्युओनु निर्माण थई जाय ए पछी लिंगी प्रजनन थवा माटे बन्ने जन्युओ जोड़ावा जरूरी छे, एटला माटे जन्युओनु शुं थाय, वहन थाय छे। तो हवे विद्यार्थी मित्रों आपणे जोईए के आपणे कही शकी के आजनो जे आपणो टॉपिक छे ए जन्युओना वहन थई गया पछीनी घटना, एटले के जन्यु जोड़ाय छे जे घटनाने विद्यार्थी मित्रों आपणे शुं कहीए छीए, तो के फलन कहीए छीए। આજે આપણે જે ટોપિક વાત કરવાની છે તે છે ફલન। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફલન વિશે ચર્ચા કરી, તો આપણે જોઈએ કે લિંગી પ્રજનન માટે સૌથી વધારે જો આવશ્યક એક કઈ ઘટના હોય તો એ આવશ્યક ઘટના એ છે કે જન્યુઓનું જોડાણ થવું, એ ખૂબ જ આવશ્યક ઘટના છે। તો આપણે કહી શકીએ કે લિંગી પ્રજનનમાં लिंगी प्रजनन में सौथी आवश्यकता कदाच जन्युओना जोड़ाणनी छे। कारण के लिंगी प्रजनन में नर जन्यु ने मादा जन्यु जो जोड़ाशे नहीं तो એમાંથી નવી સંતતિનું નિર્માણ થઈ શકે નહીં। એટલા માટે વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકીએ કે લિંગી પ્રજનનની અંદર જો કોઈ સૌથી આવશ્યક ઘટના હોય અથવા સૌથી વધારે જો કોઈની આવશ્યકતા હોય તો સૌથી વધારે આવશ્યકતા છે જન્યુઓનું જોડાણ થવું, એ સૌથી વધારે આવશ્યક ઘટના કહી શકે। તો એના માટે વિદ્યાર્થી મિત્રો કદાચ કોઈ પણ પ્રકારના જન્યુઓ હોય, જેમ કે બંને પ્રકારના જન્યુઓ આપણે લખી, बन्ने प्रकारना जन्यु, बन्ने प्रकारना एटले क्या क्या, तो के समजन्यु अने बीजू विषमजन्यु। तो विद्यार्थी मित्रों बन्ने प्रकारना जन्यु कदाच कोई पण प्रकारना जन्यु होय, समजन्यु एटले के जे जन्यु देखावमां सरखा छे, जेमां आपणे कही शकीए के नर जन्यु ने मादा जन्यु बन्ने देखावमां सरखा होय तो ने समजन्यु कहेवाय, अने विषमजन्यु एटले के नर जन्यु मादा जन्यु बन्ने देखावमां अलग अलग होय तो एने शुं कहेवाय, विषमजन्यु कहेवाय। एटले के बन्ने प्रकारना जन्युओ समजन्यु अने विषमजन्यु ए जन्युओ जन्युओना वहन पछी ई जन्युओनुं जोडाण थवुं खूब ज जरूरी छे। तो विद्यार्थी मित्रों आपणे बुक्सनी अंदर आपेलुं छे समजन्युनुं, आपणे एक समजन्यु उदाहरण लईए तो जन्यु बे प्रकारना होय, नर जन्यु प्लस मादा जन्यु। नर जन्यु केवो होय तो आपने खबर छे एक कीय, कारण के जन्यु हमेशा केवा होय, एक कीय ज होय। जन्यु विद्यार्थी मित्रों क्यारे द्विकीय होता नथी, जन्यु मात्र एक कीय ज होय, आ वस्तु आपणे खास नोटिस करवानी छे। तो आपणे एक एक्जाम्पल तरीके लईए, मानो के नर जन्यु छे मादा जन्यु छे, तो अहीं पूर्वफलन की घटना पूरी थी गई है। पूर्वफलन की घटना एटले कई कई, तो के पहला तो जन्युओं जनन थवु एटले के जन्युओं निर्माण थी गयु, अने पछी जन्युओं वहन थवु। तो हवे विद्यार्थी मित्रों आपणे जोईए जन्युओ एक कीय छे, हवे ए जन्युओ छे के जे एक कीय जन्युओ छे, ए एक कीय जन्युओ जोड़ाय ई जरूरी छे, अने एक कीय जन्युओ जोड़ाय तेने कहेवाय जन्यु युग्मन। अथवा आपणे एम कही शकी एने बीजू कहेवाय फलन तरीके पण ओळखी शकाय। तो जन्युओ छे नर जन्यु ने मादा जन्यु, तो आपणे बुक्सनी अंदर आपेलुं छे एनुं उदाहरण लईए, मानो के समजन्युनुं उदाहरण लईए, आ नर जन्यु छे कषाधारी, आ बाजू आपणे मादा जन्यु दोरी, मानो कि आ मादा जन्यु छे ए पण कषाधारी छे,
એટલે બે દેખાવમાં સરખા જ છે એટલે વિદ્યાર્થી મિત્રો આપણે શ્રમજન્યુ કહીએ. તો આ જન્યુનું નિર્માણ થઈ ગયું પછી જન્યુના વહન દ્વારા બંને જન્યુ છે એકબીજાની નજીક આવે એટલે શું થાય, તો કે જન્યુ વહન થાય. જન્યુ વહન થાય એટલે બંને જન્યુ એકબીજાના કેવા આવે, નજીક આવે. તો આપણે જોઈએ અહીંયા તો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો અહીંયા બંને જન્યુઓ છે એકબીજાની કેવી આવે, નજીક આવે છે. અને આ જન્યુઓ જોડાઈને એટલે આ જે ઘટના થઈ એને આપણે કહી શકીએ કે જન્યુ યુગ્મન, કે શું કહી શકાય, ફલન. કારણ કે જન્યુ યુગ્મન એટલે જન્યુ એટલે કે નર જન્યુ અને માદા જન્યુ, યુગ્મન એટલે જોડાવું, એટલે કે નર જન્યુ અને માદા જન્યુ બે જોડાય છે અને જોડાઈને પરિણામે અથવા જન્યુ યુગ્મનનો બીજો આપણે રૂપાંતરિત શબ્દ કહીએ કે જન્યુ યુગ્મનની જગ્યાએ બીજો કયો શબ્દ વપરાય છે, તો વિદ્યાર્થી મિત્રો ફલન પણ ઓળખાય છે. તો એના કારણે હવે આપણે જોઈએ કે આ જે પ્રથમ કોષ બન્યો તો આને વિદ્યાર્થી મિત્રો શું કહી શકાય, તો કે યુગ્મન જ, અથવા બીજું શું કહેવાય, ફલિતાંડ તરીકે ઓળખવામાં આવે છે. તો કે જન્યુઓના વહન થયું, જન્યુઓનું વહન થયું એટલે જન્યુઓ એકબીજાની નજીક આવ્યા. હવે જન્યુઓ જ્યારે એકબીજાની નજીક આવ્યા ત્યારે જન્યુઓ એકબીજા સાથે જોડાઈ ગયા એટલે જોડાઈને જે રચના બની તે કેવી બની છે, યુગ્મન જ અથવા ફલિતાંડ. તો આ બે એકકીય હોય એન પ્લસ એન, એ જોડાય અને આ યુગ્મન જ છે. કેવી રચના કરે, તો કે દ્વિકીય. તો કેવો યુગ્મન જ બની ગયો, તો કે દ્વિકીય યુગ્મન જનું નિર્માણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો આ ઘટના છે કે જે અહીંથી લઈને આ યુગ્મન જ બની જાય છે, જન્યુઓ જોડાઈને શું બને છે, યુગ્મન જ બને છે. એ ઘટનાને શું કહી શકાય વિદ્યાર્થી મિત્રો, ફલન તરીકે ઓળખી શકાય છે. બરોબર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ફરીથી જો લિંગી પ્રજનનમાં સૌથી આવશ્યક કોઈ ઘટના હોય તો સૌથી આવશ્યક ઘટના તરીકે વિદ્યાર્થી મિત્રો તમે જન્યુઓનું જોડાણ થવું જરૂરી છે. તો જન્યુઓ બે પ્રકારના હતા, આપણે આગળ પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે સમજન્યુ અને વિષમજન્યુ. તો જે જન્યુ દેખાવમાં સરખા હોય એને સમજન્યુ કહેવાય અને જે જન્યુ દેખાવમાં જુદા જુદા હોય એને વિષમજન્યુ કહેવાય. તો આપણે જોઈએ કે જન્યુ હંમેશા કેવા હોય વિદ્યાર્થી મિત્રો, કારણ કે એક કીય જ હોય, જન્યુઓ ક્યારેય દ્વિકીય નથી હોતા. તો આપણે જોઈએ કે નર જન્યુ એક કીય, માદા જન્યુ એક કીય. એના પછી આ જે જન્યુઓ છે જન્યુઓના નિર્માણ પછી જન્યુઓનું વહન થવું જરૂરી છે, એટલે કે જન્યુ એકબીજાની નજીક આવે. તો આપણે જોઈએ કે જન્યુનું વહન થઈને જન્યુ એકબીજાની નજીક આવે છે, નજીક આવીને જે બંને એકકીય રચના હતી, બંને એકકીય જન્યુઓ ભેગા થઈને જે રચના કરી કોષ બનાવ્યો તેને શું કહેવાય, દ્વિકીય યુગ્મન જ અથવા તો ફલિતાંડ તરીકે ઓળખવામાં આવે છે. આપણે કહી શકાય કે અહીંયા જન્યુ યુગ્મન અથવા બીજો કયો શબ્દ, ફલન, એકબીજાના રૂપાંતરિત શબ્દો છે એમ વાપરી શકાય. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો ઘણી વખત લિંગી પ્રજનન કરતા સજીવોમાં એક ઘટના બને છે જેને કહેવામાં આવે છે અસંયોગી જનન. કઈ ઘટના બને છે, અસંયોગી જનન થતા જોવા મળે છે. એટલે કે આપણે કહી શકીએ પાર્થેનોજિનેસિસ, જેને બીજું કહેવાય પાર્થેનોજિનેસિસ. તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે લિંગી પ્રજનન કરતા સજીવોમાં એક ઘટના બને છે જે છે અસંયોગી જનન. તો વિદ્યાર્થી મિત્રો આપણે સમજી કે અસંયોગી જનન કેને કહેવાય, અસંયોગી જનન એટલે જેમ કે ઘણીવાર સજીવમાં જન્યુઓ નિર્માણ થઈને અંડકોષમાંથી જ નવો સજીવ બની જાય. જેમ કે આપણે લઈએ નર જન્યુ જે કેવો હોય, એકકીય હોય, પ્લસ આપણે લઈએ માદા જન્યુ એ પણ કેવું હોય, એકકીય હોય. તો આ બાજુ આપણે નર જન્યુ દોરી, આ બાજુ આપણે માદા જન્યુ દોરી, આ બે કેવા છે, એકકીય.
तो आपणे जोयुं छे नर जन्यु तो मादा जन्यु ने शुं कहेवाय तो के अंडकोष कही शकाय। मादा जन्यु ने शुं कहेवाय अंडकोष कहेवाय। तो हवे घणी वखत शुं थाय के लिंगी प्रजनन करता सजीवोमां एक घटना जोवा मळे, घटनानुं नाम शुं छे? असंयोगी जनन, जेने कहेवाय पार्थेनोजिनेसिस तरीके पण ओळखवामां आवे छे। तो विद्यार्थी मित्रों, आपणा मगजमां स्वाभाविक छे क्वेश्चन थाय के आ असंयोगी जनन एटले शुं? असंयोगी जनन एटले काई नही, नरजन्यु ने मादा जन्यु, पण मादा जन्युमांथी एटले के नर जन्यु ने मादा जन्यु जोड़ाया वगर ज आ जे मादा जन्यु छे ई मादा जन्युमांथी ज्यारे नवो सजीव बनी जाय त्यारे तेने शुं कहेवाय? असंयोगी जनन कहेवाय। एटले के नर जन्यु ने मादा जन्यु नो जोड़ाण थतुं नथी, पण मादा जन्यु ना एटले के अंडकोषमांथी ज नवो सजीव बनी जाय त्यारे तेने विद्यार्थी मित्रों असंयोगी जनन कहेवाय। अने आ असंयोगी जनन छे તે વનસ્પતિમાં પણ થાય, પ્રાણીઓમાં પણ થાય, તો એના વિશે આપણે થોડુંક ડીપમાં અભ્યાસ છે ચેપ્ટર નંબર 2ની અંદર કરવાનો છે કે અસંયોગી જનન છે કેને કહેવામાં આવે। તો વિદ્યાર્થી મિત્રો, આપને ખબર પડવી જોઈએ કે લિંગી પ્રજનનની એક ઘટના છે, એ ઘટનાનું નામ શું છે? અસંયોગી જનન, બરાબર છે? અસંયોગી જનન એટલે કે સંયોગ થયા વગર, એટલે અસંયોગી। કેનો સંયોગ ન થયો? તો કે નર જન્યુ અને માદા જન્યુ જોડાયા વગર જ, खाली एक अंडकोष हो अंडकोष में ज सीधो सजीव बनी जाए, एट्ले आ घटना ने विद्यार्थी मित्रों अपने शू कही सकी? असंयोगी जनन कहवाई। असंयोगी जनन ने बीजू कई नहीं, मत सीधा ज अंडकोष में ज सजीव बनी जाए एट्ले असंयोगी जनन तरीके ओळखी शकाय। तो विद्यार्थी मित्रों, आवा असंयोगी जनन ने अपने उदाहरण लईए, जेम के सजीवों एक्जाम्पल तरीके ले रोटीफर्स, एना उदाहरणों लीए अपने रोटीफस, आ उपरांत मधमाखी, अने मधमाखी में खास करीने घरमाखी, आ उपरांत जो घरमाखी केटलीक गरोड़ीओ, केटलीक गरोड़ीओ, आ बधाय सजीवो छे, तथा केटलाक पक्षीओ, आ उपरांत केटलाक पक्षीओ सीधा मादा जन्युमांथी सजीवनु सर्जन करे छे। मादा जन्युमांथी सजीवनु सर्जन करे छे, एटला माटे विद्यार्थी मित्रों एने असंयोगी जनन तरीके ओळखवामां आवे छे। बराबर विद्यार्थी मित्रों, याद रखो असंयोगी जनन, बराबर छे? असंयोगी जनन केने कहेवाय? तो के असंयोगी जनन एटले के जे मादा जन्यु छे ई मादा जन्युमांथी ज सीधे सीधू सजीवनुं निर्माण थई जशे, एटले के जन्युओना जोडाण वगर ज जे मादा जन्यु होय अंडकोष तेमांथी ज नवो सजीव बनी जाय, एटले ने असंयोगी जनन कहेवाय। बराबर छे? एना उदाहरणों क्या क्या विद्यार्थी मित्रों? आवुं नीट माटे आपणे एड करी लेवानुं के रोटीफस, मधमाखी, घरमाखी, गरोड़ी, केटलाक पक्षीओ मादा जन्युमांथी सीधे सीधू सजीवनुं सर्जन करे छे, एटले के विकास पामीने तेमां नवो सजीव उत्पन्न करे छे। तो आ घटना ने शू कहवाय? असंयोगी जनन कहवाय। हवे विद्यार्थी मित्रों, आपणे जोईए के लिंगी प्रजनन करता भिन्न सजीवों में फलन छे ई बे प्रकारे थाय। तो आपणे जोईए के भाई लिंगी प्रजनन करता जे सजीवो छे, के जे सजीवो लिंगी प्रजनन करे छे तेमां फलन छे ई बे प्रकारे थाय छे। एटले के फलन क्या क्या बे प्रकारे थाय? आपणे जोईए के फलन एना बे प्रकार छे। क्या क्या बे प्रकार? एक बाह्य फलन अने बीजू अंतःफलन। तो विद्यार्थी मित्रों, आपणे जोईए के लिंगी प्रजनन करता सजीवोमां बधा सजीवोमां फलन छे, घणा सजीवोमां अंतःफलन थाय, घणा सजीवोमां बाह्य फलन थाय। एटले के फलन पण लिंगी प्रजनन करता सजीवोमां बे प्रकारे थतुं जोवा मळे छे। तो विद्यार्थी मित्रों, फलन छे बे प्रकारे क्या क्या? एक तो के जेमां फलन छे ई बाह्य फलन थाय, अने बीजुं क्यूं थाय? अंतःफलन थाय। तो ज्यारे आपणे कहीए विद्यार्थी मित्रों, जो जन्यु युग्मन, जन्यु युग्मन एटले तमने खबर पड़ी जशे विद्यार्थी मित्रों के नर जन्यु अने मादा जन्यु जे जोड़ाय, जोड़ाय एटले युग्मन, ने शू जोड़ाय? तो के जन्यु, एटले एने शू नाम पाड्यू? जन्यु युग्मन, अथवा एनो बीजो रूपांतरित शब्द आपणे क्यो वापरी शकी? फलन। तमारे नीट माटे आ बन्ने शब्दो विद्यार्थी मित्रों याद राखवा जरूरी छे। तो जन्यु युग्मन
એટલે કે જો જન્યુ યુગ્મન એટલે કે જન્યુઓનું જોડાણ શરીરની બહાર થતું હોય તો એને બાહ્ય ફલન કહેવાય. તો આપણે લખીએ અહીંયા કે જો જન્યુ યુગ્મન શરીરની બહાર થતું હોય તો તેને બાહ્ય ફલન કહે છે, અને જો જન્યુ યુગ્મન શરીરની અંદર થતું હોય, અને અંદર પણ કેની અંદર, તો કે ભાઈ માદા દેહની અંદર, બરોબર છે. તો આપણે જોઈએ કે જો જન્યુ યુગ્મન શરીરની અંદર થતું હોય તો તેને અંતઃ ફલન કહે છે. વિદ્યાર્થી મિત્રો, તો ફલનના બે પ્રકાર, બાહ્ય ફલન અને અંત ફલન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બાહ્ય ફલન કેને કહી શકીએ કે જો જન્યુ યુગ્મન એટલે કે જો જન્યુઓનું જોડાણ શરીરની બહાર થતું હોય તો એને બાહ્ય ફલન કહેવાય, અને જો જન્યુ યુગ્મન શરીરની અંદર થતું હોય તો એને શું કહી શકાય, અંત ફલન કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે બાહ્ય ફલન વિશે વાત કરી. તો બાહ્ય ફલન એટલે કે મોટાભાગના જલજ સજીવો, એ ઉપરાંત મોટાભાગની લીલ, માછલીઓ અને ઉભયજીવી. આપણે કહીએ મોટાભાગના જલજ સજીવો, તો આપણે લખતા જાય ઉદાહરણ તરીકે મોટાભાગના જલજ સજીવો એટલે કે જે પાણીની અંદર જે સજીવો રહે છે તેમાં મોટાભાગે બાહ્ય ફલન જોવા મળે. આ ઉપરાંત મોટાભાગની લીલ, મોટાભાગની લીલ છે તે પણ બાહ્ય ફલન દર્શાવે. એ ઉપરાંત ત્રીજું છે માછલીઓ અને ઉભયજીવીઓ, જેમ કે કેટલીક માછલીઓ, એ ઉપરાંત ઉભયજીવી એટલે કે જે પાણીની અંદર પણ રહી શકે, પાણીની બહાર પણ રહી શકે છે. તો આ બધા સજીવ છે, જેમ કે મોટાભાગના પાણીની અંદર જે રહે છે એ સજીવો, એટલે કે આપણે કહી શકીએ કે જલજ સજીવો. બીજું મોટાભાગની લીલ છે, એ ઉપરાંત ઘણી માછલીઓ છે, એ ઉપરાંત ઘણા ઉભયજીવી છે. આ બધા સજીવ એવા છે કે જેમાં ફલન થાય પણ કેવું થાય, બાહ્ય ફલન થાય. તો એનો મતલબ એમ કે શરીરની બહાર ફલન થાય, શરીરની બહાર ફલન થાય એટલે કે શરીરની બહાર, દેહની અંદર નહીં પણ શરીરની બહાર, દેહની બહાર નર જન્યુ અને માદા જન્યુ જોડાય છે. તો જ્યારે શરીરની બહાર નર જન્યુ અને માદા જન્યુ જોડાતા હોય એટલે કે જો જન્યુ યુગ્મન એટલે કે જો ફલનની ઘટના શરીરની બહાર થતી હોય તો એને વિદ્યાર્થી મિત્રો માધ્યમની જરૂર પડે, અને મોટા ભાગમાં બાહ્ય ફલન થતું હોય ત્યારે માધ્યમ તરીકે આપણે જોઈ શકીએ કે શું હોય છે, પાણી તેમાં જોવા મળે છે. પાણીમાં મોટી સંખ્યામાં જન્યુઓ મુક્ત કરે છે. આપણે જોઈએ કે બાહ્ય ફલનમાં પાણીના માધ્યમમાં મોટી સંખ્યામાં જન્યુઓ મુક્ત કરે છે, મોટી સંખ્યામાં જન્યુઓ મુક્ત કરે છે કે પાણીના માધ્યમમાં મોટી સંખ્યામાં, કારણ કે ફલન છે એ બાહ્ય ફલન થવાનું છે, એટલે બાહ્ય ફલન થવાનું એટલે કે શરીરની બહાર ફલન થવાનું છે, અને શરીરની બહાર ફલન થવાનું હોય તો વચ્ચે માધ્યમની જરૂર હોય, માધ્યમ તરીકે પાણી હોય છે. તો માધ્યમ એટલે કે પાણીના માધ્યમમાં આ બધા સજીવો મોટી સંખ્યામાં જન્યુઓ મુક્ત કરે છે, પરિણામે જન્યુ યુગ્મનની તક પણ વધી જાય, પરિણામે જન્યુ યુગ્મનની તક પણ વધી જાય છે. એટલે કે જન્યુ યુગ્મન થવાની સંભાવના પણ વધી જાય, કારણ કે પાણીના માધ્યમમાં મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં શું કરે છે, જન્યુઓ મુક્ત કરે છે. એટલે જાજી બધી સંખ્યામાં જન્યુઓ મુક્ત થાય એટલે જન્યુઓના જોડાવાની શક્યતા પણ વધી જાય, એટલે કે જન્યુ યુગ્મનની તક પણ વધુ રહે છે. કેમાં? તો કે ભાઈ આપણે કહી શકીએ કે અંતફલનમાં, આપણે જે બાહ્ય ફલનમાં. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, જેમ કે આપણે કહી શકીએ કે અસ્થિ મત્સ્ય, જેને બોનીફિશ તરીકે પણ ઓળખાય, તો અસ્થિ મત્સ્ય
અને દેડકાઓ મોટી સંખ્યામાં આ રીતે સંતતિનું સર્જન કરે છે. કઈ કઈ? એક અસ્થિ મત્સ્ય અને દેડકાઓ આ રીતે મોટી સંખ્યામાં સંતતિ સર્જે છે. તો મત્સ્ય છે એટલે કે અસ્થિ મત્સ્ય છે, આ અસ્થિ મત્સ્ય અને બીજું દેડકાઓ છે, એ આ રીતના બાહ્ય ફલન દ્વારા મોટી સંતતિમાં, પાણીના માધ્યમમાં મોટી સંખ્યામાં સંતતિનું સર્જન કરે છે. પણ વિદ્યાર્થી મિત્રો, આ જે સંતતિ છે એને ભક્ષકો દ્વારા ગ્રહણ કરવાની શક્યતા પણ વધી જાય છે, એટલે કે ભક્ષકો દ્વારા તેનું ભક્ષણ થવાની શક્યતા પણ બાહ્ય ફલનકર્તા સજીવોમાં વધી જાય છે. કારણ કે બધી સંતતિ ઉત્પન્ન થશે પાણીમાં ઉત્પન્ન થશે, પરિણામે તેને ભક્ષકો દ્વારા મોટા ભાગની સંતતિ છે તે ભક્ષક બની જવાની શક્યતાઓ ખૂબ વધુ હોય છે. એટલે કે પુખ્તતાએ પહોંચતા આ અસ્થિ મત્સ્ય અને દેડકા જ્યાં સુધી પુખ્તતાએ પહોંચે ત્યાં સુધીમાં ભયજનક પરિસ્થિતિમાંથી પસાર થાય છે. કારણ કે તે સીધા શરીરની બહાર જ જન્મ, એટલે કે સીધો જન્મ લઈને ભક્ષકો દ્વારા મોટા ભાગના દેડકાઓ અને અસ્થિ મત્સ્ય જે ખવાઈ જાય છે. એટલે કે જો કોઈ દેડકો છે એ પુખ્ત અવસ્થાએ પહોંચી પણ ગયો તો ખૂબ ભયજનક પરિસ્થિતિમાંથી પસાર થઈને તે પુખ્તતાએ પહોંચે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી અંતઃફલન. તો પહેલાં તો અંતઃફલન એટલે કે જો જન્યુ યુગ્મન શરીરની અંદર થતું હોય તો એને અંતઃફલન કહી શકાય. તમે વિદ્યાર્થી મિત્રો સરળતાથી મનુષ્યનું ઉદાહરણ લઈ શકો, કારણ કે મનુષ્યની અંદર જે ફલન થાય છે એ અંતઃફલન થાય છે. કારણ કે માદા દેહની અંદર, ક્યાં દેહની અંદર? સ્ત્રીઓની અંદર અંડકોષ અને શુક્રકોષ, શુક્રકોષ છે ક્યાં જાય? માદા દેહની અંદર જાય, અને શુક્રકોષ અને અંડકોષ છે માદા દેહની અંદર સર્જાય છે. એટલે તમે કહી શકો કે મનુષ્યની અંદર છે ફલન કેમાં થાય? તો કે અંતઃફલન થાય, એમાં બાહ્ય ફલન થતું નથી. તો આ રીતના અંતઃફલન એટલે કે જેમાં જન્યુયુગ્મન એટલે તમને ખબર છે જન્યુઓનું જોડાવું, જન્યુયુગ્મન શરીરની અંદર થતું હોય તો એવા સજીવને કેવા કહેવાય? અંતઃફલન કહેવાય. તો અંતઃફલન કેમાં જોવા મળે? સ્થળજ સજીવો જેવા કે ફૂગ, ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ, ઉદાહરણ તરીકે સ્થળજ સજીવો જેમ કે ફૂગ, ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ, ફૂગ છે, ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ છે. આ ઉપરાંત સસ્તન આ બધા પ્રાણીઓ છે તે અંતઃફલન દર્શાવે. અને એ ઉપરાંત કહી શકી કે મોટાભાગની વનસ્પતિ જેમ કે દ્વિઅંગી, ત્રિઅંગી, અનાવૃત, આવૃત, મોટાભાગની વનસ્પતિ કઈ કઈ? દ્વિઅંગી, ત્રિઅંગી, આવૃતબીજધારી, આવૃત અને અનાવૃત બીજધારી. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા સજીવો છે તેમાં અંતઃફલન થાય. જેમ કે મોટાભાગના સ્થળજ જે પૃથ્વી ઉપર રહેતા સજીવો એટલે કે જમીન ઉપર રહેતા સજીવો છે તેમાં મોટાભાગે કેવું થાય? અંતઃફલન થાય. તો એના માટે ફૂગ છે, ઉચ્ચ કક્ષાના પ્રાણી છે, સરીસૃપો છે, વિહગ છે, સસ્તનો છે, એ ઉપરાંત મોટાભાગની વનસ્પતિ જેવી કે દ્વિઅંગી, ત્રિઅંગી, અનાવૃત બીજધારી, આવૃત બીજધારી, આ બધી વનસ્પતિઓમાં શું થતું જોવા મળે છે? તો કે અંતઃફલનની ઘટના થતી જોવા મળે છે. તો એ ઉપરાંત જોઈએ વિદ્યાર્થી મિત્રો કે આમાં જે જન્યુયુગ્મન છે તે દેહની અંદર થાય એટલે કે અંતઃફલન થાય. તો હવે બધા સજીવોમાં અંડકોષ માદા દેહની અંદર સર્જાય અને તેઓનું જન્યુઓ સાથે જોડાણ થાય છે. હવે આપણે જોઈએ કે બધા સજીવોમાં માદા જન્યુ એટલે કે અંડકોષ સજીવ દેહની અંદર, માદા દેહની અંદર સર્જાય અને આ અંડકોષનું નર જન્યુ સાથે જોડાણ થવું જરૂરી છે, એટલે કે તેની સાથે જોડાણ થાય છે. તો એનો મતલબ બધા જ સજીવોમાં અંડકોષ માદા દેહની અંદર હોય,
હવે આ બધા જ સજીવો છે જેમાં અંતઃફલન થાય. યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે જેમાં અંતઃફલન થતું હોય એ બધા સજીવોમાં જે અંડકોષ છે તે ક્યાં સર્જાય છે? તો કે ભાઈ માદા દેહની અંદર આ અંડકોષ સર્જાય છે. એની સામે જે નર જન્યુ સાથે શું કરવું પડે? જોડાણ કરવું પડે. તો અંતઃફલન દર્શાવતા સજીવોમાં નર જન્યુ હોય, ચલિત હોય, અને માદા જન્યુ એટલે કે તે અંડકોષ સુધી સાથે પહોંચે છે અને અંડકોષ સુધી પહોંચે છે. તો આપણે જોઈએ મોટાભાગના અંતઃફલન દર્શાવતા સજીવોમાં નર જન્યુ, ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, કેવું હોય છે? ચલિત હોય છે. અને આ ચલિત નર જન્યુ એ ક્યાં પહોંચે છે? તો કે અંડકોષ સુધી પહોંચે છે. ચલિત થઈને ક્યાં સુધી પહોંચે છે? અંડકોષ સુધી પહોંચે છે. કે નરજન્યુ છે તે ચલિત હોય છે. તો નરજન્યુ ચલિત હોય એટલે કે નરજન્યુનું વહન ક્યાં સુધી થશે? અંડકોષ સુધી થાય. ક્યાં ફલનમાં? અંતઃફલનમાં. શું કામ? કારણ કે અંતઃફલન માદા દેહની અંદર થાય. તો એનો મતલબ એમ કે બધા સજીવોમાં કે જે અંતઃફલન કરે છે તેમાં અંડકોષ માદા દેહની અંદર સર્જાય અને એની સાથે નરજન્યુનું જોડાણ થાય. તો આ રીતના જે અંતઃફલન કરતા હોય સજીવોમાં નરજન્યુ કેવો હોય? તો કે નરજન્યુ ચલિત હોય. ચલિત હોય એટલે કે માદા જન્યુ સુધી પહોંચશે કોણ? તો કે માદા જન્યુ સુધી પહોંચશે કોણ? તો કે નરજન્યુ પોતે ચલિત હોવાથી તે માદા જન્યુ સુધી પહોંચે. કારણ કે નરજન્યુ હોય છે કશાધારી હોય છે. નરજન્યુ કેવો હોય છે? કશાધારી હોય છે. આપણે એક્ઝામ્પલ તરીકે લઈ શકીએ આ રીતના. નરજન્યુ છે કેવો હોય છે? કશાધારી હોય છે. એટલે જે કશાધારી હોય તો કશાની મદદથી શું કરી શકે? તો આપણે પહેલા જ ખબર છે કે કશાધારી હોય તે ચલિત હોય. તો એનો મતલબ એમ કે નરજન્યુ ચલિત થઈને ક્યાં પહોંચશે? માદા જન્યુ સુધી પહોંચે છે. તો આપણે જોઈએ કે આ ઉપરાંતમાં મોટી સંખ્યામાં શુક્રકોષો સર્જાય. તો આપણે જોઈએ આ અંડકોષ લઈએ. તો આ શુક્રકોષો છે એ મોટી સંખ્યામાં સર્જાય, ખૂબ મોટી સંખ્યામાં શુક્રકોષો સર્જાય. જ્યારે માદા જન્યુ છે અંડકોષ તે ઓછી સંખ્યામાં સર્જાય. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે માદા જન્યુ ઓછી સંખ્યામાં સર્જાય. જેમ કે આપણે મનુષ્યની ઉદાહરણ લઈએ તો સ્ત્રીઓની અંદર માત્ર એક મહિનામાં એક જ અંડકોષ ઉત્પન્ન થાય, જ્યારે પુખ્તતાએ પહોંચે ત્યારે. તો જ્યારે મનુષ્યની અંદર વાત કરીએ તો મનુષ્યમાં સ્ત્રીઓ છે તે પુખ્તતાએ પહોંચી જશે, 13-14 વર્ષની એજ થઈ જશે ત્યારે એક મહિનામાં માત્ર એક જ અંડકોષ ઉત્પન્ન કરશે. એની સામે જ્યારે પુરુષો શુક્રકોષ ઉત્પન્ન કરે ત્યારે એની અંદર ખૂબ મોટી સંખ્યામાં શું સર્જાય છે? શુક્રકોષો સર્જાય છે. એટલે કે જે અંતઃફલન કરે છે તેમાં મોટી સંખ્યામાં નરજન્યુ સર્જાય છે અને ખૂબ ઓછી સંખ્યામાં શું સર્જે છે? અંડકોષો સર્જે છે. અને બીજધારી વનસ્પતિમાં અચલિત નરજન્યુ પરાગ નલિકાના માધ્યમથી માદા જન્યુ સુધી પહોંચે. તો બીજધારી વનસ્પતિ આપણે વિદ્યાર્થી મિત્રો જોઈ લઈ, આ બાજુ આપણે જોઈ લઈ કે માનો કે આ સ્ત્રી કેસર છે. આ સ્ત્રી કેસર છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો અંડક હોય, અંડકમાં એ શું આવેલું હોય? અંડકોષ આવેલો હોય. બરોબર, યાદ રાખજો. અહીંયા શું હોય? પરાગરજ પ્રસ્થાપિત થઈ હોય. તો હવે પરાગરજમાંથી જે નરજન્યુ છે એ અચલિત છે. યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, બીજધારી વનસ્પતિમાં નરજન્યુ અને માદાજન્યુ બે અચલિત હોય. તો એનો મતલબ એમ કે નરજન્યુ ને માદાજન્યુ કયો છે? અહીંયા અંડકોષ દેખાય છે આપણે લખી. આ શું છે? અહીંયા અંડકોષ છે. તો અંડકોષ આ પરાગરજમાંથી શું ઉત્પન્ન થાય? નરજન્યુ. એ આપણે ચેપ્ટર નંબર 2 ડીપમાં શીખવાનું જ છે. તો આમાંથી નરજન્યુ છે ને માદાજન્યુ પહોંચવા માટે શું કરે? તો કે પરાગરજમાંથી આ રીતના નલિકા વિકસે. આ નલિકાને કહેવાય પરાગ નલિકા. કેવી નલિકા કહેવાય? પરાગ નલિકા. અને એ પરાગ નલિકાની મદદથી આ જે જન્યુઓ હોય એ જન્યુઓ વહન પામીને ક્યાં પહોંચે? અંડકોષ સુધી પહોંચે છે. એટલે યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે બીજધારી વનસ્પતિ છે, અનાવૃત બીજધારી, આવૃત બીજધારી, એની અંદર નરજન્યુ અને માદાજન્યુ બે અચલિત જ હોય, પણ નરજન્યુ છે એ પરાગ નલિકાની મદદથી ક્યાં પહોંચે છે? અંડકોષ સુધી પહોંચે છે. આવું નીટ માટે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવું ખાસ જરૂરી છે. કારણ કે મોટે ભાગે આપણે ભૂલ કરી નાખી છીએ કે નરજન્યુને ચલિત કરી નાખી છે. નરજન્યુ ખરેખર અચલિત છે, અચલિત છે અહીંયા, અને આ જે બીજધારીમાં અચલિત છે, પણ કેની મદદથી જાય? પરાગ નલિકાની મદદથી તે માદાજન્યુ સુધી પહોંચે છે. તો વિદ્યાર્થી મિત્રો આ વાત થઈ
લિંગી પ્રજનનમાં ફલનની. હવે આગલા લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે પશ્વ ફલન વિશે ચર્ચા કરવાની છે. આની અંદર પહેલાં આપણે જોઈ જાય કઈ ઘટના જોઈતી વિદ્યાર્થી મિત્રો, આપણે રિપીટેશન કરી તો કે ફલન. તો આપણે જોઈ ગયા હતા કે લિંગી પ્રજનન કરતા સજીવોમાં ત્રણ ઘટના બને. કઈ કઈ ત્રણ ઘટના બને વિદ્યાર્થી મિત્રો યાદ કરો, પૂર્વ ફલન, ફલન અને પશ્વ ફલન. એમાં આપણે પૂર્વ ફલનમાં બે ઘટના જોઈ, કારણ કે જન્યુ જનન, જન્યુઓનું નિર્માણ થવું જરૂરી છે અને એ જન્યુઓનું વહન થઈને એકબીજા જોડાશે તો જ, જો જન્યુઓનું વહન થશે તો આપણે બે ઘટના જોઈ ગયા, જન્યુ જનન, જન્યુ વહન. ત્યારબાદ આપણે જોઈએ કે જો સૌથી લિંગી પ્રજનનમાં આવશ્યક ઘટના હોય તો તે કદાચ ક્યું છે, જન્યુઓનું જોડાણ. તો બંને પ્રકારના જન્યુ ક્યાં ક્યાં બંને પ્રકારના, તો કે સમજન્યુ અને વિષમજન્યુ. તો આપને ખબર છે જે જન્યુ દેખાવમાં સરખા હોય વિદ્યાર્થી મિત્રો એને સમજન્યુ કહેવાય અને જે જન્યુ દેખાવમાં અલગ અલગ હોય તેને વિષમજન્યુ કહેવાય. તો સમજન્યુ હોય કે વિષમજન્યુ હોય તેની અંદર બે પ્રકારના જન્યુ હંમેશા એકકીય જ હોય, નરજન્યુ પણ એકકીય હોય, માદા જન્યુ પણ એકકીય હોય. જન્યુઓ વિદ્યાર્થી મિત્રો ક્યારેય દ્વિકીય હોતા નથી, ફરીથી રિપીટેશન કરું છું. અને આ એકકીય જન્યુ છે એ વહન થઈને એકબીજાની નજીક આવવું, કારણ કે જન્યુનું જોડાણ તો જ થશે જો એકબીજાની નજીક આવશે. તો જન્યુનું વહન થવું એ આવશ્યક છે તો જ ફલનની ઘટના થશે. એટલે જન્યુઓનું વહન થઈને જન્યુઓ એકબીજાની નજીક આવે. આપણી બુકની એક્ઝામ્પલ છે તે આપણે લઈએ કે બે જન્યુ દેખાવમાં સરખા છે, એટલે આપણે ઉદાહરણ આપ્યું છે સમજન્યુનું, કશાધારી છે એટલે બે ચલિત છે, બે જન્યુ એકબીજાની નજીક આવ્યા. હવે નજીક આવીને એકબીજા સાથે જોડાય એટલે એ ઘટનાને કહેવાય જન્યુ યુગ્મન. યુગ્મન એટલે જોડાવું. શું જોડાણું, તો કે જન્યુ અને એના કારણે જે કોષ બન્યો, પ્રથમ કોષ જન્યુ યુગ્મનના કારણે, એને કહેવાય યુગ્મન જ, કારણ કે યુગ્મનને કારણે થતી ઘટના એટલે યુગ્મન જ. અને બીજું ફલિતાંડ પણ કહેવાય. શું કામ, કારણ કે જન્યુ યુગ્મનનું બીજું નામ શું છે, ફલન. આ જન્યુઓ જોડાય એને જન્યુ યુગ્મન પણ કહેવાય અને ફલન પણ કહેવાય. તો ફલનને કારણે નિર્માણ પામેલો એટલે આપણે ફલિતાંડ પણ કહી શકીએ. તો આ ઘટનાને વિદ્યાર્થી મિત્રો શું કહેવાય, ફલન તરીકે ઓળખી શકાય. તો હવે આપણે જોઈએ કે નરજન્યુ અને માદાજન્યુમાં આપણે જોઈએ કે લિંગી પ્રજનન કરતા સજીવોમાં છે એમાં બીજી એક ઘટના જોવા મળે, અસંયોગી જનન, જેને કહેવાય પાર્થેનોજિનેસિસ. એનો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે નરજન્યુ અને માદાજન્યુ એટલે કે માદાજન્યુ તરીકે અંડકોષ હોય ને એ અંડકોષમાંથી, એટલે કે નરજન્યુ અને માદાજન્યુ જોડાયા વગર જ અંડકોષમાંથી જ સીધે સીધો સજીવ બની જાય તો એને અસંયોગી જનન કહેવાય. તો અસંયોગી જનનને ઉદાહરણો ક્યાં ક્યાં વિદ્યાર્થી મિત્રો, રોટરીફસ, મધમાખીમાં ઘરમાખી, ગરોળી, કેટલાક પક્ષીઓ જેમાં માદાજન્યુમાંથી નવા સંતતિનું સર્જન થાય. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આજે અહીંયા ફલનની ઘટના વિશે પૂરું કરી છીએ. તો નેક્સ્ટ લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે કે પશ્વ ફલનની ઘટનાઓ વિશે અભ્યાસ કરવાનું છે. આ ટોપિક વિદ્યાર્થી મિત્રો ફલન છે એનો ટોપિક આપણે પૂરો કરી છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જોશું પશ્વ ફલન. ઓકે વિદ્યાર્થી મિત્રો, થેન્ક યુ.